સંઘર્ષ સાથે જીવન, એક જ ધ્યેય સાથે વકીલ બન્યો, પિતાનું કલંક હટાવ્યો. સંતાન માટે પિતા એકમાત્ર સંબંધ નથી, એ એક પ્રેરણા, આદર્શ અને સંઘર્ષની તાકાત છે. જ્યારે પિતા પર ખોટો આરોપ લાગે ત્યારે સંતાન માટે એ માત્ર એક આંચકો નથી, એ જીવનની દિશા બદલી નાખે એવી ઘટનામાં પરિવર્તિત થાય છે. આવો જ એક અનોખું ઉદાહરણ છે એક યુવાન વકીલનું. એનું એક જ લક્ષ્ય હતું, પિતાને મળેલ ખોટું દોષમાંથી મુક્ત કરવું. 29 વર્ષ પહેલા તેના પિતાને એક ખોટા આરોપમાં ફસાવવામાં આવ્યો. કોર્ટના કક્ષાઓમાં દોડધામ, વર્ષો સુધી ચાલતા કેસ અને અસમાપ્ત દુઃખ દર્દ વચ્ચે આ યુવાને સંકલ્પ કર્યો કે ન્યાય માટે લડવાની સત્ય કથા પોતે જ લડશે. વકીલ તરીકેના અભ્યાસ પછી પોતાની જ ગંભીરતા અને સખત મહેનત વડે એ પુત્રે આખિર સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે માટે તેનો જીવનનો મોટો હિસ્સો સમર્પિત કર્યો હતો. સત્યની જીત થઈ, પિતાને નિર્દોષ સાબિત કરવામાં આવ્યા. એક દીકરાએ પિતાનું નામ ફરીથી ગૌરવપૂર્ણ બનાવ્યું. આ માત્ર એક કેસ નથી, એ એક આત્મવિશ્વાસ, પરિશ્રમ અને પિતા પુત્રના અગમ્ય સંબંધની એક શાશ્વત ગાથા છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે સ્ટાર્ટઅપ સ્ટોરીઝ ચેનલ પર, જ્યાં અમે પ્રેરણાદાયી વ્યક્તિઓના જીવન ગાથા અને સફળતાની કહાનીઓ રજૂ કરીએ છીએ. આજે આપણે મળવા જઈ રહ્યા છે એક જાણીતા એડવોકેટ શ્રી રાજભાઈ સૂર્યવંશી, જેમની કાનૂની સફર અને સફળતા વિશે જાણીશું. નમસ્કાર રાજભાઈ, સ્ટાર્ટઅપ સ્ટોરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજભાઈ, સૌથી પહેલા તો અમારા દર્શક મિત્રોને આપના વિશે થોડુંક માહિતી આપશો. સ્ટાર્ટઅપ ટીમ નમસ્કાર, અને દર્શક મિત્રોને બી મારા નમસ્કાર છે. હું રાજ સૂર્યવંશી છેલ્લા 18 વર્ષથી અમદાવાદ મેટ્રોપોલિટન કોર્ટમાં વકીલાત તરીકેનો વ્યવસાય કરું છું. મારો વ્યવસાયનો જે ખાસિયત છે એ ફોજદારી એટલે કે ક્રિમિનલ સાઇડની છે મારી પ્રેક્ટિસ. અને હું જ્યાં પ્રેક્ટિસ કરું છું એ કોર્ટ મેટ્રોપોલિટન કોર્ટ તરીકે ઓળખાય છે, જેમાં હાલમાં 43 કોર્ટો આવેલી છે, જે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ જ્યુડિક્શનથી તેના દરેકના ચાર્જ આપેલા હોય છે. અને આ કોર્ટમાં અમારું અમદાવાદ ક્રિમિનલ કોર્ટ બાર એસોસિએશન, જે ગુજરાતનું સૌથી મોટું બાર એસોસિએશન કહેવાય છે, જેમાં 7000 એડવોકેટ કરતાં પણ વધુના એડવોકેટોની નોંધણી થયેલી છે અને સૌથી મોટું બાર છે અમારું, જેમાં હાલમાં હું સક્રિય સિનિયર કારોબારી સભ્ય છું. આ ઉપરાંત હું અમદાવાદ સિવાય અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોના અલગ અલગ શહેરોમાં જે સબસિડિયરી કોર્ટો આવેલી છે તેમાં પણ જઈને હું મારી વકીલાત કરી રહ્યો છું. અમદાવાદમાં સેશન કોર્ટમાં, તેમાં હાઈકોર્ટમાં હું પ્રેક્ટિસ કરી રહ્યો છું. બહુ જ સારા ઇન્ટ્રોડક્શન આપ્યા રાજભાઈ. હવે મારે એક પૂછવાનું છે કે તમને ક્યારે અને કેવી રીતે એડવોકેસી ફિલ્ડમાં આવવાનો વિચાર થયો? કે તમને બાળપણથી આ ફિલ્ડમાં આવવાનું હતું કે પછી સમય અને સંજોગો સાથે આ ફિલ્ડ ચૂઝ કર્યું તમે? તો જોવા જઈએ તો બાળપણ છે ને એ જીવનનો અમૂલ્ય વારસો છે, અને એ વખતે એ બાળપણમાં કોઈ જવાબદારીઓ હોતી નથી, આપણે આપણા મસ્તીમાં હોઈએ છીએ. એવી રીતે મારા જીવનમાં બી કોઈ નિશ્ચિત ધ્યેય હતો નહીં, પણ મારા કુટુંબ ઉપર એક આવી પડેલી મુશ્કેલીના કારણે મારે વકીલ બનવાનો મેં દ્રઢ નિશ્ચય લીધેલો. તો એવું તો શું આવ્યું કે આપને આ ડિસિઝન લેવું પડ્યું? હું જ્યારે 16 વર્ષનો હતો ત્યારે મારા પિતા ઉપર ફક્ત 29 રૂપિયાની નાચ લેવાનો એક ખોટો કેસ કરવામાં આવેલો. ઓહો. અને એમના કારણે એમની માનસિક અને અમારી આર્થિક પરિસ્થિતિઓ ખૂબ જ ખરાબ થઈ ગયેલી. અને એના કારણે મેં ધ્યેય કરી લીધેલો કે મારા પિતાને કોઈ બી ધોરણે, કોઈ બી સંજોગોમાં આ ખોટા કેસથી મારે એમને બહાર કાઢવા. કઈ રીતે મારા પિતાને નિર્દોષ છોડાવવા? ત્યારે મને ખ્યાલ આવ્યો કે જો મારા પિતાને નિર્દોષ છોડાવવા હશે તો કાયદાનો અભ્યાસ કરવો પડશે, કોઈ રીતે મારે કાયદાનું જ્ઞાન મેળવવું પડશે, અને પછી મારા પિતા ઉપર કઈ રીતે આ કેસ કરવામાં આવેલો છે અને એ કેસના કયા સંજોગો, કઈ પરિસ્થિતિઓ મારા પિતાને વિપરીત અથવા સમર્થનમાં રહીને ગુનાહિત ધોરણ આચરેલું છે. તો આ બધી બાબતોને મેં ધ્યાનમાં રાખીને મેં એક દ્રઢ નિશ્ચય કર્યો કે મારે વકીલાત કરવાની. તો આપના પિતાને ફક્ત 29 રૂપિયાના જો કેસ એમના ઉપર થયા, એના માટે તમે આ નિશ્ચય કર્યો કે હવે તો મારે વકીલ જ બનવું અને એને ન્યાય અપાવવું. યસ. તો રાજભાઈ, હવે શરૂઆતના દિવસોમાં જ્યારે આ તમે વકીલાત કરી, એમાં તમને કઈ પ્રકારના પડકારોનો સામનો કરવો પડ્યો? કે જ્યારે મારા પિતા જ્યારે સસ્પેન્ડ થયા ત્યારે તો હું ખૂબ જ નાનો હતો, પણ એ સાથે સાથે
અમારા ઘરની પરિસ્થિતિ બી ખરાબ હતી. પપ્પા જે જોબમાં નોકરી કરતા હતા એમને ટ્રાન્સફરેબલ જોબ હતી, જેના કારણે મારે અલગ અલગ સ્કૂલોમાં દર વર્ષે અલગ અલગ સ્કૂલોમાં મારે ટ્રાન્સફર થઈને મારું એડમિશન લેવું પડતું. એટલે પપ્પાએ અમારી આર્થિક પરિસ્થિતિ અને અમારી અવારનવાર સ્કૂલો બદલવી ના પડે એ માટે મારા અંકલ એને આચાર્ય જે બેંકમાં એક કર્મચારી હતા અને એમની આર્થિક પરિસ્થિતિ સારી હતી, જેથી એમને અભ્યાસ અર્થે એમની સાથે મને રહેવાનું સલાહ આપી અને એમને મને એમની સાથે રાખ્યા. તો મારા અભ્યાસથી લઈને મારા LLB સુધીના જેટલા બી તમામ ખર્ચાથી લઈને ગણાવવાથી મારું ભરણ પોષણ બધું તમામ મારા અંકલે કરેલું. બરાબર. અને ત્યાં સુધી કે જ્યારે હું LLB મેં કરી લીધું ત્યારબાદ મારે સનદ લેવાની હતી, ત્યારે મને નાણાકીય સંકટ તો મારું હતું જ. મારી કુટુંબની પરિસ્થિતિ બી એવી હતી નહીં કે હું સનદ બી ના લઈ શકું. ત્યારે મારા અંકલે બી મને નાણાકીય સગવડ પૂરી પાડી, મને સનદ લેવડાવી, હું વકીલ બન્યો. LLB હું જ્યારે અભ્યાસ કરતો હતો ત્યારે અભ્યાસની સાથે સાથે હું એક નોકરી પણ કરતો હતો. ત્યારે એ નોકરીના ઇન્ટરવ્યૂ દરમિયાન મને જાણવા મળ્યું કે સમાજમાં ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તેમજ IAS, IPS આ બધા જે એમની નોકરીઓ કરે છે, જે વ્યવસાય કરે છે, એ વ્યવસાય અંતર્ગત સામાજિક માન સન્માન પણ મળે છે. એટલે મેં એ વિચાર્યું કે જો વકીલાતનો વ્યવસાય કરવો હોય ને વકીલાતમાં આપણને માન સન્માન સાથે આપણને સામાજિક મોભો બી મળી શકતો હોય તો વકીલાતના વ્યવસાયમાં મને વધારે દિલચસ્પી રહી અને ત્યારથી મેં વકીલાતનો વ્યવસાય કરવા માટેનો મેં દૃઢ નિશ્ચય લઈ લીધો. આમ બી જોવા જઈએ આપણે તો આપણા ભારતનું બંધારણ કરવાવાળા બાબા સાહેબ આંબેડકર, આપણી દેશની આઝાદી અપાવનાર મહાત્મા ગાંધી, આપણા દેશના જે ખંડિત થઈ ગયેલું એને એક કરવામાં સૌથી મહત્વનો ફાળો સરદાર વલ્લભભાઈ પટેલ. તમામ વ્યવસાય વકીલ હતા. એથી આ જાણકારી મને જ્યારે અભ્યાસ દરમિયાન મળી, ઇન્ટરવ્યુ દરમિયાન મને મળી, ત્યારે મેં દ્રઢ નિશ્ચય કરી લીધો કે જો કરવું છે સમાજના મોભા સાથે અને લોકોની સમાજની સેવા કરવી હોય તો વકીલ તો બનવું. મારો મુખ્ય ધ્યેય તો હતો જ કે મારા પિતાને ન્યાય અપાવવો છે. પરંતુ જ્યારે મેં મહાન વ્યક્તિઓ વિશે વાંચ્યું, સાંભળ્યું, જાણ્યું, એટલે મને ત્યારથી દ્રઢ નિશ્ચય થઈ ગયો કે જેવી રીતે સમાજની સેવા સાથે સાથે વકીલાતના વ્યવસાયથી જો હું મારા પિતાને ન્યાય અપાવી શકીશ, જોડે હું સમાજની સેવા પણ કરી શકીશ. તો રાજભાઈ, આપના જે આન્સર છે એમાંથી મને ખબર પડી કે પહેલાં તો તમારા અંકલના મોટિવેશન બહુ હતા. બીજા જે આપણા હિસ્ટોરિક લીડર્સ છે એમનામાંથી તમને પ્રેરણા મળી કે ના, હવે મારે તો આ વકીલ બનવું જ છે અને તમારે ફાધરને ન્યાય અપાવવું છે. તો તમે જે વકીલ બની ગયા એના પછી જે શરૂઆતના દિવસો હતા એમાં તમને કઈ પ્રકારના પડકારોનો સામનો કરવો પડ્યો? સૌથી પહેલા તો તમે જોયું કે મારા ઘરની આર્થિક પરિસ્થિતિ સારી હતી નહીં, તેમજ અભ્યાસ કરવા માટે મારા અંકલે મને ખૂબ જ સપોર્ટ, નાણાકીય અને બધી રીતે મને સપોર્ટ કર્યો. આ ઉપરાંત જ્યારે હું વકીલાતનો વ્યવસાય કરતો હતો અને જ્યારે મેં સનદ મેળવી અને જ્યારે વકીલાતમાં ગયો તો મારી જેવા ઘણા બધા વકીલો આ વ્યવસાયમાં હતા. તો મને એવું થયું કે આટલી બધી ભીડમાં આટલા બધા વકીલોની વચ્ચે હું કઈ રીતના મારી વકીલાત કરીશ. તે સમયે મને એક પઠાણ સાહેબ, મારા ગુરુ, જેમને મને સારી એવી વકીલાતમાં મને સારું એવું નોલેજ આપ્યું, સારું એવું સ્ટેન્ડ આપ્યું, જેના કારણે મને કાયદાનું નોલેજ તો મળ્યું, સાથે સાથે મને આર્થિક મારી પરિસ્થિતિ બી સારી રહી. ત્યારબાદ જ્યારે હું વકીલાતના વ્યવસાયમાં આવ્યો ત્યારે મેં જોયું કે મારી જેવા ઘણા બધા વકીલશ્રીઓ આ વ્યવસાયમાં હતા. હવે હું આટલી બધી મોટી કોમ્પિટિશનમાં, આટલા બધા ભીડમાં હું આ કોમ્પિટિશનમાં કઈ રીતે ટકીશ? કોર્ટોની અંદર કઈ રીતે જઈને પ્રેક્ટિસ કરવી, કોર્ટોમાં કઈ રીતના રિપ્રેઝેન્ટ કરવું, બાર એસોસિએશન, આ બધાની કઈ રીતના કામગીરી હોય છે, આ કામગીરીમાં આપણો રોલ શું હોય છે, આ તમામ કામગીરી, જવાબદારી પોતે કોર્ટ ઓફિસર તરીકે કઈ રીતના મેન્શન કરવું, બધી મને મારા સિનિયર દ્વારા જાણકારી મળી. અને આ બધી જાણકારીઓ અને આ બધી મારા 18 વર્ષની વકીલાતના વ્યવસાયમાં મને ખૂબ જ સપોર્ટ કર્યો. તો જે પઠાણ સાહેબ જે તમે નામ લીધું એમને તમે તમારા મેન્ટર બનાવી લીધા. યસ. તો જે આ બધું થયા પછી તમે વકીલ બન્યા, સક્સેસફુલ એડવોકેટ બની ગયા, તો તમારા જે ફર્સ્ટ કેસ હતા તો તમે દર્શક મિત્રોને શેર કરો તો એના અનુભવ તમને કેવું રહ્યો? જ્યારે મને મારા સિનિયરે પ્રથમ વખત કોર્ટમાં જઈને એપિયરન્સ કરી અને કેસ વિશે મેન્શન કરવાનું જણાવ્યું ત્યારે મેં જોયું કે પિક્ચરો અને સિરિયલોમાં અને ટીવીમાં આપણે જે રીતે જોઈએ છીએ તેનાથી સાવ અલગ જ છે. કેમ કે જ્યારે વાસ્તવિક પરિસ્થિતિ કોર્ટોની કેસોના એટલા બધા ભરાવા હોય છે, ત્યાં આપણે ઝડપથી આપણી અસરકારક રજૂઆત કરવાની હોય છે. જો થોડા સમયમાં આપણે કોર્ટને અસરકારક રજૂઆત ના કરીએ
તો આપણે ઝડપથી આપણા અસીલોને ન્યાય આપી શકતા નથી. એટલે જ્યારે બી કોઈ કેસ આપણને મળે ત્યારે એ કેસ અંગેનો ઊંડો અભ્યાસ, તેમજ એ કેસ અંગે જે લાગુ પડતા હોય કાયદા, એ કાયદાનો અભ્યાસ, જો આ બે વસ્તુ પૂરેપૂરી હોય તો આપણે ઓછા સમયમાં કોર્ટને મેન્શન કરી શકીશું, ઓછા સમયમાં આપણે કોર્ટને જણાવી શકીશું. આ વસ્તુ મને ત્યારે જાણવા મળી. કોર્ટમાં જ્યારે બી એપિયર થાવ છો સંપૂર્ણ ડ્રેસ સાથે, સંપૂર્ણ ડિસિપ્લિન સાથે, તો કોર્ટનું માન સન્માન જળવાય છે. જ્યારે અસીલનો કોઈ કેસ આપણને મળે છે તો એ કેસનો પૂરેપૂરો અભ્યાસ તથા એ કેસ અંગે જે કાયદો લાગુ પડે છે એ કાયદાનો અભ્યાસ જો કરીને જઈએ તો આપણો કોન્ફિડન્સ વધી જાય છે અને કેસને ઓછા સમયમાં આપણે અસીલને ન્યાય આપી શકીએ. રાજભાઈ, તમારા કારકિર્દીમાં જો અત્યાર સુધીના કોઈ મોટી ચેલેન્જ મોમેન્ટ હોય, જો તમે અત્યાર સુધી ભૂલી ના શક્યા હોય એવું કંઈ હોય તો જણાવો. સૌથી ચેલેન્જ તો મોટી એ હતી કે મારા પિતાને જ મારા જે ખોટો કેસ કરેલો એમાંથી નિર્દોષ છોડાવવાના હતા. હવે વાત એ બની કે જ્યારે મારા પિતાને સજા ફરમાવી એટલે મારા પિતા તો ખૂબ જ નાસીપાસ થયેલા. પણ આ સમયે મારા કાકાશ્રીએ અને મારા પરિવારના હોય મારા પપ્પાને ખૂબ જ હિંમત આપી અને પિતાને હાઈકોર્ટમાં આ કેસ અપીલમાં જવા જણાવ્યું અને હાઈકોર્ટમાં અપીલ બી દાખલ કરી દીધી. પરંતુ આ સમય દરમિયાન ખૂબ જ સમય જતો રહેલો અને બીજું સમાજમાં બદનામી બી ખૂબ થઈ અને પિતા નાસીપાસ થઈ ગયા. આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી અને જ્યારે કેસ ચાલવા ઉપર આવ્યો ત્યારે મારા પિતા અવસાન પામ્યા. હું LLB ના બીજા વર્ષમાં હતો ત્યારે મારા પિતા અવસાન પામ્યા અને મારા પિતાની હાજરીમાં મારે એમને નિર્દોષ છોડાવવાના હતા. એ મારું સપનું અધૂરું રહી ગયું. આ વાત હું હજી સુધી ભૂલી શક્યો નથી. રાજભાઈ, એડવોકેસીના આજે તમારા કરિયર છે, એમાં તમારી અત્યાર સુધીની જો સૌથી મોટી સિદ્ધિ શું માનશો? ચોક્કસ ના યાર ભાઈ, સૌથી મોટી સિદ્ધિ તો મારા પિતાને નિર્દોષ છોડાવવાની જ હતી. મારા ફાધરને સજા ફરમાવી, ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં અમે અપીલ દાખલ કરી. અપીલ દાખલ કર્યા બાદ પપ્પાને ન્યાય મળતા અને કેસ બોર્ડ ઉપર આવતા ઘણો સમય લાગી ગયો. તે દરમિયાન પિતાનું અવસાન થયું. આ સમય દરમિયાન નામદાર કોર્ટમાં જે કેસ ફાઇલ કરેલો ત્યારે મેં કાયદાનો ઊંડો અભ્યાસ કર્યો અને પપ્પાની કેસની ફાઇલ બી મેં તપાસ કરી. એટલે આ બધા જે કાયદાની આટીગુટી અને જે આ બધી બાબતો મેં હાઈકોર્ટમાં મારી રજૂઆત કરી. પપ્પાને નિર્દોષ તો છોડાવ્યા પણ પપ્પા જ્યારે નિર્દોષ છૂટ્યા ત્યારે હયાત હતા નહીં. અને ત્યારબાદ જ્યારે કેસ બોર્ડ ઉપર આવ્યો ગુજરાત હાઈકોર્ટમાં ત્યારે એના એવિડન્સ, એના પુરાવા અને કાયદો કઈ રીતે મદદરૂપ થાય છે એ તમામનો હું ઊંડો અભ્યાસ કર્યો. ત્યારબાદ એની રજૂઆત નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરી કે નીચલી કોર્ટોએ કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી છે, કઈ કઈ બાબતોને અવગણી છે અને જેના કારણે મારા પપ્પાને સજા કરેલી છે. બધી બાબતો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કેસ જ્યારે બોર્ડ ઉપર આવ્યો ત્યારે બધી રજૂઆત કરી અને રજૂઆત દ્વારા ધ્યાનમાં લાવેલ. નામદાર ગુજરાત કોર્ટે આ બધી બાબતોનું અવલોકન કર્યું. અવલોકન કર્યા પછી પુરાવા તપાસ્યા અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટે મારા ફાધરને નિર્દોષ છોડ્યા. ત્યારે મારી સાચી સિદ્ધિ હાંસલ થયેલી. પણ વસવસો એટલો રહી ગયેલો કે એ વખતે મારા ફાધર હયાત હતા નહીં. બીજી વાત કે એ ગુજરાત હાઈકોર્ટના જે આખરી હુકમ આવી ગયો એ હુકમ સાથે સાથે મારા ફાધરને મળતા ભથ્થા, એમનું પેન્શન, આ બધું પરત આપવાનું પણ એમાં ઉલ્લેખ હતો. અને એનો પહેલો ચેક જ્યારે મારા માતાના હાથમાં આવ્યો ને ત્યારે હસના આંસુ આવી ગયા. મારા માતાના, મારા પરિવારના તમામ ખુશ થઈ ગયેલા. ખાલી વસવસો એટલો રહી ગયેલો કે મારા ફાધર એ વખતે હાજર હતા. રાજભાઈ, આ તમારા માટે ખરેખર એક બહુ મોટો અચીવમેન્ટ કહેવાય. આઈ રિયલી એપ્રિશિએટ ધેટ. હવે અમારા દર્શક માટે એક સવાલ હું જાણવા માંગુ છું. સામાન્ય નાગરિકો માટે કયા મહત્વના કાનૂની નિયમો છે જે દરેકે જાણવું જોઈએ? આમ તો જોવા જઈએ તો 1200-1250 થી ઉપરના કાયદાઓ છે. કહેવામાં આવે છે કે માણસ જન્મે છે ને ત્યારથી કાયદો અને માણસ મરે છે ત્યારથી કાયદો એની સાથે જ રહે છે. એટલે કે માણસ જન્મે ને ત્યારે જન્મનો દાખલો અને મરે ત્યારે મરણનો દાખલો, આ બધું કાયદાને આધીન છે. કાયદો પર્યાવરણ માટે છે, ટ્રાફિક માટે છે, પશુ પક્ષી માટે બી છે. દરેકના અલગ અલગ કાયદાઓ છે. જેવી રીતે કોઈ વ્યક્તિને તેની હક ઉપર તરાપ વાગે છે ને ત્યારે કોર્ટનો સહારો લે છે અને ત્યારે એને કાયદો મદદ કરે છે. જો તેવી જ રીતે માણસ પોતાની ફરજોનું નિષ્ઠાપૂર્વક પાલન કરે ને, કાયદાનું ક્યારેય ઉલ્લંઘન નહીં થાય અને આપણો દેશ એ વિદેશ જેવી પ્રગતિ કરતો રહેશે. ત્યારે કોઈ વ્યક્તિએ સરકાર કે કોઈ પ્રશાસનની ઉપર
આરોપ પણ લગાવવો નહીં પડે. એક વાત કહીશ કે આપણા ગૃહમંત્રી સાહેબે બી હર્ષ સંઘવી સાહેબે બી એવું કહેલું કે કાયદે में रहोगे તો ફાયદે में रहोगे. એટલે કાયદાનું ચુસ્તપણે પાલન કરશો તો તમને ક્યાંય તકલીફ નહીં પડે. અત્યારે તો ડિજિટલ ટેકનોલોજી આવી ગઈ છે. હવે કોઈ જાતની બાબત તમને લાગે કે અહીંયા અન્યાય થઈ રહ્યો છે, કોઈ પોતાની નિષ્ઠાપૂર્વકનું કામ નથી કરી રહ્યો, તો તમે ડિજિટલથી તમારી ફરિયાદ પણ તમે કરી શકશો. જેવી રીતના કોઈને કામ કરવા માટેનો કાયદો છે, તો કોઈ પોતાની નિષ્ઠાપૂર્વકનું કામ ના કરે, અટકાવતો હોય, તો એની માટેનો પણ કાયદો છે. એની માટેની બી જોગવાઈઓ બંધારણમાં આપેલી છે. બીજી આપની યુટ્યુબ સક્સેસ સ્ટોરી દ્વારા હું જાહેર જનતાને એ પણ જણાવવા માંગીશ કે જો કાયદાનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાના શાળા કે કોલેજના વિષયોમાં કાયદાનો અને મૂળભૂત હક ફરજોનો વિષય જો ઉમેરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓને પાયાથી કાયદાનું જ્ઞાન મળશે. અને જેને પાયાનું જ્ઞાન મળ્યું હશે કાયદાનું, એ લોકો કાયદામાં રહેશે અને પ્રશાસન ને સરકાર માટે પણ એટલું સરળ બની જશે કાયદાનું પાલન કરવા માટે. એટલે એકેડેમિક્સમાં એક લોનું એક સબ્જેક્ટ યા થોડું ઘણું બ્રીફ આપવું જોઈએ. રાજભાઈ, જે કોઈ નવા વ્યક્તિ એડવોકેટ બનવા માંગતા હોય તો એ લોકો માટે તમારો શું સલાહ છે? જરૂરથી જેને LLBમાં અને કાયદામાં રસ છે ને, એ લોકોએ જરૂરથી આમાં પોતાનું ભવિષ્ય બનાવવું જોઈએ. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે અત્યારે મોટી મોટી કંપનીઓમાં, સરકારમાં અને અલગ અલગ સંસ્થાઓમાં HR માર્કેટિંગની જેવી જગ્યાઓ છે, એવી રીતના લીગલ ઓફિસરની બી જગ્યાઓ બહાર પડે છે. અને એમાં કાયદાના વિશેષજ્ઞો હોય અગત્યનું છે. અને હું એમ તો કહેવા જઈશ કેમ કે હું તો ફોજદારી રાહે પ્રેક્ટિસ કરું છું, પરંતુ બીજા ઘણા કાયદાની બાબતે અલગ અલગ વિષયો છે જેમાં વિશેષ નોલેજની જરૂર છે કાયદાની. અને એવા લોકો, એવા વ્યક્તિઓ, એવા છોકરાઓ જે કાયદામાં એ અંગેની પ્રેક્ટિસ કરી શકે છે, એ અંગેની જોબ મેળવી શકે છે. જેમ મેં કહ્યું ક્રિમિનલ છે, સિવિલ છે, એવી રીતના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ, કન્ઝ્યુમર લો, GST, ઇન્કમ ટેક્સ, આ બધા અલગ અલગ ફિલ્ડ છે જેમાં કાયદાનું વિશેષ એ વિષયનું જ્ઞાન જરૂરી છે. અને જો એ વિષયને ધ્યાનમાં રાખીને કાયદાને ડિગ્રી અને નોલેજ લે અને એ વિષય તો સારો એવો પગાર બી મેળવે અને સારું એવું ભવિષ્ય બી રહેલું છે. જરૂરથી કાયદાના વિશેષ બની તમે પોતાનું આર્થિક, સામાજિક અને કૌટુંબિક બધી રીતે પ્રતિષ્ઠિત વ્યક્તિ બની શકો છો. કેરિયર બાબતે LLBની માહિતી આપું તો પહેલાના સમયમાં કોઈ પણ વિષયમાં ગ્રેજ્યુએશન પછી જ LLB થતું હતું, પણ હાલના સમયમાં સરકાર દ્વારા 12મા પછી પણ LLBના 5 વર્ષના કોર્સ થાય છે. રાજભાઈ, અત્યારે હાલમાં કાયદાના નામોમાં ફેરફાર થયો છે, એના વિશે શું કહેશો? જે જૂના કાયદા હતા એ જૂના કાયદાઓને બદલીને નવા કાયદાઓને પ્રસ્થાપિત કર્યા છે 2023થી. જેમાં ભારતીય નાગરિક સુરક્ષા ધારા સંહિતા 2023, ભારતીય ન્યાય સંહિતા 2023 અને ભારતીય સાક્ષી અધિનિયમ 2023, જે ઇન્ડિયન પિનલ કોડ, CRPC અને એવિડન્સ એક્ટને બદલીને આ 3 નવા કાયદા લાવવામાં આવ્યા છે. જે જૂના કાયદા અંગ્રેજોના સમયથી ચાલતા આવતા હતા, એ કાયદાઓમાં નવા દંડ અને નવી સજાની જોગવાઈઓ અંદર એડ થયેલી છે. ગુજરાતના યુવા પેઢીને કાયદાકીય બાબતમાં તમે શું સંદેશ આપશો? ચોક્કસ કે નાયરભાઈ, આજની યુવા પેઢીમાં સહનશીલતા જ નથી. એ કોઈ કાયદાનો સંઘર્ષમાં આવી જાય છે, કોઈ ગુનો કરે છે ને, પોતે તો હેરાન થાય છે, જોડે જોડે એની ફેમિલી પણ હેરાન થાય છે અને પછી એને પસ્તાવો બી પણ થાય છે. એટલે મેં અગાઉ કહી દીધેલું એમ કે કાયદો કોઈને છોડતો નથી. કાયદે में रहोगे તો ફાયદે में रहोगे. અને એનું ઉદાહરણ જો તમારે જોવું હોય તો કોઈ પણ રાજ્યની સેન્ટ્રલ જેલમાં જોઈ આવજો. નાનામાં નાનો વ્યક્તિ બી છે અને મોટામાં મોટો વ્યક્તિ બી છે. તો તમારા હિસાબે સફળતાનો મંત્ર શું હોઈ શકે છે? હું આપણી યુટ્યુબ ચેનલ સક્સેસ સ્ટોરીને હું જણાવવા માંગીશ કે જો તમારામાં ધગસ હશે અને દરેકના હિત માટે એક કામ હશે તો તમે ગમે તેવી જીત કરી હશે ને તો એમાં સફળ રહેશો. જીત કરો, દુનિયા બદલો. રાજભાઈ, તમે આજના એપિસોડમાં, સ્ટાર્ટઅપ સ્ટોરીના એપિસોડમાં અમારી સાથે જોડાયેલા અને ખૂબ જ ઇન્સ્પિરેશનલ અને મોટિવેટિવ વાતચીત કરી, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આવતા એપિસોડમાં અમે ફરી મળશું, ફરી એક નવી પ્રેરણાદાયક કહાની સાથે. ત્યાર સુધી અમે રજા આપશો. જય હિન્દ, જય ભારત. આવી રીતે આપણે એડવોકેટ રાજભાઈ સૂર્યવંશીની જીવનગાથા વિશે જાણ્યું. આ ઉપરાંત વકીલાતના વ્યવસાય થકી
તેમની સૂઝબૂઝ અને કાયદાકીય આવડત અને અનુભવ થકી સરકારી નોકરી વાંચુક પરિવારને છેતરતા બચાવ્યા છે. આ ઉપરાંત જાણીતી ટેલિકોમ કંપનીના ખોટા બિલ સામે કોર્ટ કેસ દ્વારા લડત આપી સમાજમાં પ્રભાવિત પરિણામ લાવી બતાવ્યું. તેમજ જાણીતી ઓનલાઈન મેટ્રિમોનિયલ સાઇટ ઉપર લગ્ન વાંચુ વ્યક્તિને ખોટી રીતે છેતરતા બચાવી નાણાં પરત લાવવામાં મજબૂર કર્યા. આવા ઘણા બધા કેસ દ્વારા સમાજમાં દાખલા બેસે તેવા કાયદેકીય અને સુખદ પરિણામ લાવી બતાવ્યું છે.